તો વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ JSK ગુરુકુલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકનને ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું પ્રતિક્ષર જવાહર નવોદયના વર્ગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણવાના છીએ જવાહર નવોદયના અંકગણિત. કયું? અંકગણિત વિભાગ. એમાં ચેપ્ટર નંબર 4 અવયવ અને ગુણક. એના જે IMP પ્રશ્નો છે, જે પરીક્ષામાં વારે વારે પૂછાય છે, એવા પ્રશ્નો આપણે જોશું. બરોબર? તો પહેલો પ્રશ્ન છે, નીચેની ભાતનો અભ્યાસ કરો. તો પેટર્ન જોઈએ. પેટર્નમાં શું છે? જો 2 × 2 - 1 × 1. તો પછી શું કર્યું એ લોકોએ? 2 લીધા, 2 × 2 માંથી 2 લીધા અને 1 × 1 માંથી 1 લીધા અને 2 વચ્ચે શું કર્યો? સરવાળો. સમજાઈ ગયું? એવી જ રીતે 3 × 3 એટલે કે 3 લીધા અને 2 × 2 એટલે કે 2 લીધા. 3 લીધા અને 2 નો સરવાળો 5 આવ્યો. પછી આગળ જોઈએ તો 4 × 4, 3 × 3. તો કોનો સરવાળો થશે? 4 અને 3 નો સરવાળો. માઇનસ નું શું કરી નાખ્યું છે? પ્લસ કરી નાખ્યું છે. પછી અહીંયા છે 5 × 5 અને 4 × 4. તો કોનો સરવાળો છે? 5 અને 4 નો સરવાળો. કેટલો આવ્યો? 9 આવ્યો. તો હવે આપણે એમ પૂછ્યું છે કે જો તમને આવું આપ્યું છે 73 × 73 ને 72 × 72, તો એનો જવાબ કેટલો આવશે? તો આપણે જોઈએ ભાઈ, 73 × 73. 73 × 73 માઇનસ 72 × 72. તો આનો જવાબ શું આવે? તો આપણે આવી રીતના લેવાનું ભાઈ, 73 × 73 ને 72 × 72. તો આપણે સરવાળો થશે 73 + 72 નો. આ બેનો સરવાળો કરો તો સરવાળો કરીને બતાડી દઉં છું. 73 + 72, 3 ને 2 5, 7 ને 7 14. કેટલો આવે જવાબ વિદ્યાર્થી મિત્રો? 145 જવાબ આવશે. આ બેનો સરવાળો કેટલો થશે? 145. સમજાઈ ગયું? ગુણાકાર છે એને એકવાર લખવાનો, 2 વાર ગુણાકાર છે એને એકવાર લખવાનો અને 2 વચ્ચે શું કરી દેવાનો? માઇનસની જગ્યાએ શું કરી દેવાનો? સરવાળો કરી દેવાનો. એટલે આપણો જવાબ આવી જાય છે 145. ચાલો બીજો સવાલ જોઈએ. તેમાં પૂછ્યું છે તમને કે 12 અને 15 ના સામાન્ય અવયવ કયા કયા છે? તો 12 અને 15 ના સામાન્ય અવયવ, તો 12 ના ભાગ પાડવાના અને 15 ના ભાગ પાડવાના. બરોબર? તો આપણે જોઈએ 12 ના ભાગ પાડીએ. બાર નો 12 × 12 / 12 થાય, 12 વડે ભાગાકાર થાય. પછી પેલા 1 થી શરૂઆત કરીએ. ચાલો આપણે 12 નો 1 વડે ભાગાકાર થાય, 12 × 12. 12 નો 2 વડે થાય, કેટલો થાય? 12 × 2 = 6 × 2 = 12. પછી આવી રીતના થાય ને, 12 × 12 અને 6 × 2 = 12 થાય. પછી 12 નો 3 વડે ભાગાકાર થાય, હા થાય, તો 4 × 13 = 12. પછી 12 નો 4 વડે થાય ભાગાકાર, તો થાય 4 × 13 = 12. પછી 12 નો 5 વડે ભાગાકાર ન થાય, 6 વડે થાય, 6 × 2 = 12. પછી 12 નો 7 વડે ભાગાકાર થાય, ન થાય. પછી 8 વડે થાય, ન થાય. 9 વડે થાય, ન થાય. 10 વડે થાય, ન થાય. 11 વડે થાય, ન થાય. 12 વડે થાય. 12 / 12 કરો તો 12 × 12 થાય. સમજાઈ ગયું? તો આ જે નીચે જેના વડે ભાગાકાર કર્યો છે ને, એ એના અવયવ થઈ ગયા. તો આ થઈ ગયા 12 ના અવયવ. બધા અવયવ, 12 ના બધા અવયવ કયા કયા આવ્યા? 1 2 3 4 6 અને 12. એ જ રીતે હવે આપણે 15 ના મેળવીએ. ચાલો તમે 15 15 15
15 15 તો 15 નો ભાગાકાર કરીએ 15 નો 1 વડે થાય હા થાય 15 એકા 15 પછી 2 વડે થાય ભાગાકાર ન થાય 3 વડે થાય હા 3 વડે થાય જો 3 પંચા 15 પછી 4 વડે થાય તો 15 નો 4 વડે ન થાય 5 વડે થાય 5 તેરી 15 પછી લાઈનમાં આગળ વધવાનું 6 વડે થાય ન થાય 7 વડે થાય ન થાય 15 નો ભાગાકાર 15 નો ભાગાકાર 8 વડે થાય ન થાય 9 વડે ન થાય 10 વડે ન થાય 11 વડે ન થાય 12 વડે ન થાય 13 14 વડે ન થાય તો 15 નો હવે કોના વડે થશે 15 એકા 15 15 નો 15 વડે થશે ભાગાકાર હવે આગળ જો તો આગળ તમને કોઈ ભાગાકાર થતો નથી તો છેલ્લો 15 નો 15 વડે ભાગાકાર થાય છે તો આના અવયવ કયા કયા મળ્યા 1 3 5 અને 15 છે તો 15 ના બધા અવયવો કયા કયા આવ્યા 1 3 5 અને 15 આટલા આવ્યા તો હવે બેયના સામાન્ય અવયવ એટલે કે બેયમાં હોય 12 માં હોય ને 15 માં હોય એવા કેટલા છે તો એક જોવો 12 ના અવયવમાં છે અને 15 નામાં છે 3 જોવો 12 માં છે અને 15 નામાં છે બીજા એક કે બેયમાં હોય એવા છે બીજા એક કે નથી તો કયો ઓપ્શન સાચો થશે ઓપ્શન નંબર એ તો બેયના સામાન્ય અવયવો કયા કયા આવ્યા આપણી પાસે બંનેના સામાન્ય અવયવ આવ્યા 1 3 જે 12 ના અવયવમાં છે અને 15 ના અવયવમાં પણ છે સમજાઈ ગયું આગળ જોઈએ ત્રીજો હવે જોઈએ પ્રશ્ન નંબર 3 એમ કીધું છે કે એક સંખ્યા જે 50 થી ઓછી હોવી પડે તો 50 થી નાની સંખ્યા હોવી પડે 7 નો ગુણક હોવો પડે એટલે કે 7 ના ઘડિયામાં આવવું પડે અને એને બરાબર 3 અવયવ 3 કયા તો કે અવિભાજ્ય અવયવ અહીંયા બધા અવયવ ધ્યાનમાં લેવાના નથી કયા લેવાના છે અવિભાજ્ય અવયવ તો જો આપણે ભાગ પાડીએ તો પહેલો છે ઓપ્શન 14 તો 14 માં જોઈએ 7 ના ઘડિયામાં આવે છે 7 દુ 14 થાય છે ને પછી 7 ના ભાગ પડે ન પડે એટલે 7 એકા 7 તો આના બે અવયવ આવ્યા 1 અને 2 તો બે અવયવ વાળો ઓપ્શન આપણે હાલે નહીં આપણે કેટલા અવયવ જોઈએ છે 3 જોઈએ છે પછી છે 42 તો 42 જુઓ હવે 7 ના ઘડિયામાં આવે છે બરોબર પહેલા એના અવયવ પાડી દઈએ બધા તો 6 7 42 આવે છે હવે એના અવયવ પાડીએ તો 2 વડે ભાગ ચાલે 21 દુ 42 7 તેરી 21 ને 7 એકા 7 તો કેટલા અવયવ આવ્યા 3 અવયવ આવ્યા અને 42 7 નો ગુણક પણ છે એટલે કે 7 ના ઘડિયામાં પણ આવે છે તો આ ઓપ્શન સાચો કયો ઓપ્શન નંબર બી હવે તમે સી ને ડી ચેક કરવા જશો જો આ 49 છે તો 49 માં શું થાય 7 49 7 ના ઘડિયામાં આવે છે ને પણ અવયવ કેટલા આવે 7 એકા 7 એટલે બે જ અવયવ આવ્યા તો આઈ સી પણ નહીં ચાલે ડી જોઈ લઈએ 35 7 ના ઘડિયામાં આવે છે 7 50 35 તો આપણે અવયવ પાડીએ 7 50 35 7 એકા 7 તો આમાં બે જ અવયવ પડે છે બીજા કોઈ અવયવ પડતા નથી તો આ બે અવયવ ચાલે નહીં આપણે કેટલા અવયવ જોઈએ છે 3 તો 3 અવયવ કોનામાં મળ્યા છે માત્ર ને માત્ર આમાં મળ્યા મને શેમાં તો કે ઓપ્શન નંબર બી માં સમજાઈ ગયું ઓકે ચાલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 4 એમાં કીધું છે કે બે વયસ્ક એટલે 18 વર્ષથી ઉપરના લોકો એની ઉંમરનો ગુણાકાર કેટલો છે 770 છે તો તેમની ઉંમરનો સરવાળો કેટલો હશે ચાલો જોઈએ તો આની માટે આપણે એમ કરશું કે 770 ના અવિભાજ્ય અવયવો પાડી દેશું બરોબર હવે આપને ખબર છે કે ભાઈ 770 નો ભાગાકાર 11 વડે થાય ને તો આપણે એવું કરીએ કે 11 ગુણ્યા 70 કરીએ એટલે 770 થાય એમાં 11 કેવી છે અવિભાજ્ય સંખ્યા છે તો આ પહેલો અવિભાજ્ય અવયવ થયો પછી કરીએ 7 એ દાન 70 પછી આ બીજો અવિભાજ્ય થયો પછી 5 દુ 10 થાય છે તો આ ત્રીજો અવિભાજ્ય અવયવ થયો પછી લઈએ 2 એકા 2 તો આ ચોથો અવિભાજ્ય અવયવ થઈ ગયો આ બધા ચારે ચાર એના અવિભાજ્ય અવયવ થયા હવે એને એવી રીતે ગોઠવવાના છે આપણી પાસે અવયવ આવ્યા 11 7
5 2 બરોબર। હવે એમાંથી એ બધાનો ગુણાકાર કરશો ને એટલે કેટલો થશે? 770 થશે। બધાનો ગુણાકાર કરો એટલે 770 થશે। પણ આપણે કોઈ પણ બેનો ગુણાકાર કરવાનો કે જેનો 18 થી ઉપર આવવો પડે, તો આપણે આ બેનો ગુણાકાર કરીએ। 7 5 35, તો આ બેનો ગુણાકાર 7 નો અને 5 નો કેટલો આવ્યો? 7 5 35। ઓકે, તો પ્રથમ વ્યક્તિ કેટલા વર્ષ લેશું? 7 5 35। હવે બીજા બે નો ગુણાકાર કરીએ, 11 ગુણ્યા 2, તો આ બે નો ગુણાકાર કરો બીજી વ્યક્તિ, 11 દુ 22। જોવો તો બે માં 18 વર્ષથી વધુ આવી ગયા છે। 11 દુ 22, એનો ગુણાકાર કર્યો તો એ 18 વર્ષથી ઉપર છે, 22 એ 18 વર્ષથી ઉપર છે અને 35 એ 18 વર્ષથી ઉપર છે। જો બીજું કંઈક કર્યું હોત, સમજી લો કે આ 5 દુ 10 કર્યું હોત, તો એ 10 18 વર્ષથી ઉપર ન આવે, એટલે ન ચાલે। બે 18 વર્ષથી ઉપર આવે ને એ રીતે આપણે જોડી બનાવવાની, બરોબર? ગુણાકાર એ રીતે કરવા। હવે આ બે 18 વર્ષથી ઉપર આવી ગયા છે, તો બે નો સરવાળો કરો, 5 ને 2 7, 3 ને 2 5, કેટલા થયા? 57 જવાબ આવ્યો। તો આ આપણો જવાબ 57। હવે જોઈએ આપણે પાંચમો સવાલ। તમને કીધું છે કે ભાઈ 32 ના અવિભાજ્ય અવયવો કયા કયા છે? ચાલો 32 ના અવિભાજ્ય અવયવો, 32 નો 2 વડે ભાગાકાર થાય, બે અવિભાજ્ય સંખ્યા છે। હાલો પહેલો અવયવ 2, તો આપણું થયું 16 દુ 32, પાછું 2 વડે થાય ભાગાકાર। બીજો અવયવ 2 થાય, 8 દુ 16, પાછો 2 વડે ભાગાકાર થાય। ત્રીજો અવયવ 2, 4 દુ 8, પાછો 2 વડે ભાગાકાર થાય, 2 દુ 4, ને 2 દુ 4, પાછો 2 વડે થાય, 2 એકા 2। તો આ બધા અવયવો જોયા તો આપણા 2 2 2 2 2 એમ 5 વાર આવ્યા। તો અવિભાજ્ય અવયવો કેટલી વાર ગુણાકારમાં આવશે? 5 વાર। 1 2 3 4 ને 5 વાર હોય એવો ઓપ્શન આપણો કયો છે? ઓપ્શન નંબર એ। હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 6। તમને કીધું છે કે 8 ના પહેલા 4 ગુણકનો સરવાળો। તો 8 ના પહેલા 4 ગુણક એટલે 8 એકા 8, પછી બીજો 8 દુ 16, ત્રીજો 8 તેરી 24, અને પછી 8 ચોક 32। આ બધાનો સરવાળો કરવાનો। ચાલો સરવાળો કરીએ। 8 ને 6 કેટલા થશે? 14, 14 ને 4 18, 18 ને 2 20, 20 નો 0 બધી 2, સરવાળો કરીએ। 2 ને 1 3, 3 4 5 6 7 ને 8, કેટલો આવ્યો જવાબ? સરવાળો કેટલો આવ્યો? 8 ના 4 4 ગુણકનો સરવાળો કેટલો આવ્યો? 80 આવ્યો। કયો ઓપ્શન સાચો છે? ઓપ્શન નંબર સી। હવે સાતમો જોઈએ। સાતમા મેં કીધું છે કે પ્રથમ 100 વિભાજ્ય સંખ્યાઓમાંથી 3 થી અને 5 થી બંનેથી ભાગી શકાય એવી સંખ્યાઓ કઈ કઈ છે? તો 3 થી અને 5 થી ભાગી શકાય એવી સંખ્યાઓ, તો એ 3 ના ઘડિયામાં આવી પડે ને 5 ના ઘડિયા, 5 થી ભાગાકાર થવો પડે ને 3 થી થવો પડે। ચાલો પહેલા તો 5 થી વિભાજ્ય સંખ્યા 1 થી 100 માં લઈ લઈએ। 1 થી 100 માં આવતી 5 વડે વિભાજ્ય સંખ્યાઓ, ચાલો ચેક કરીએ કઈ કઈ છે 1 થી 100 માં આવતી 5 વડે। તો 5 10 15 20 25 30 35 40 45, આ 5 વડે વાળ્યો 45 50 55 60 65 70 75 80 85 90 95 અને 100, આ બધી 5 વડે વિભાજ્ય છે। એમાં 3 વડે કઈ કઈ છે? જુઓ 3 ના ઘડિયામાં આવતી હોય તો 5 ન આવે, 10 ન આવે, 15 આવે, 5 તેરી 15, 15 નો ભાગાકાર 3 વડે થાય તો આ 15 ચાલશે।
20 20નો 3 વડે ભાગાકાર થાય? ન થાય. રેડી? હવે 25નો પણ 20નો ન થાય ભાગાકાર, 25નો 3 વડે ન થાય. 30નો થાય, 30નો થાય તો 30 આવશે, 10 તેરી 30 થાય. બરોબર? હવે 35નો ન થાય, 40નો ન થાય, પણ 45નો થાય, 15 તેરી 45. પછી 50નો ભાગાકાર 3 વડે ન થાય. બરોબર? હવે ચેક કરીએ છીએ આ કોણ? તો કે 3 વડે. તો હવે 3 વડે ચેક કરીએ. એમાં 55નો થાય છે, જુઓ તો 55નો ન થાય, 60નો થાય, 20 તેરી 60. ચાલો હવે 5 વડે તો બધાનો હતો જ. હવે 3 વડે બધામાં ચેક કરતા જઈએ તો 65નો 3 વડે ન થાય, 70નો ન થાય, પણ 75નો થાય, 25 તેરી 75 થાય. 80નો ભાગાકાર 3 વડે ન થાય, 85નો ન થાય, પણ 90નો થાય, 30 તેરી 90. સમજાઈ ગયું? હવે 95નો ન થાય ને 100નો 3 વડે ન થાય. રેડી? આનો 3 વડે ભાગાકાર થતો હતો ને 5 તેરી. પછી આમાં શું થતું હતું? 10 તેરી. આમાં 15 તેરી 45 થાય. આમાં 20 તેરી. આમાં 25 તેરી ભાગાકાર થતો હતો અને આમાં 30 તેરી. સમજાઈ ગયું? તો આપણી જે સંખ્યાઓ છે એ આવી 1 2 3 4 5 અને 6. ટોટલ કેટલી સંખ્યાઓ? 5 વડે 3 વડે 2 વડે વિભાજ્ય હોય એવી કઈ આવી? કેટલી સંખ્યા આવી? 6. તો કયો ઓપ્શન સાચો થશે? ઓપ્શન નંબર ડી સાચો. સમજાઈ ગયું બધાને? ચાલો આગળ જોઈએ. હવે તમને પૂછ્યું છે 640ના અવિભાજ્ય અવયવ કયા કયા છે? તો 640ના વિભાજ્ય અવયવ શરૂ કરીએ તો 2 વડે ભાગાકાર થાય. આ પેલો અવયવ, તો 2 વડે ભાગાકાર કરશો તો 32 દુ 64 થશે, એટલે 320 થશે. પછી પાછો 2 વડે ભાગાકાર થશે તો 18 દુ 16 દુ 32, એટલે 160. પાછો 2 વડે ભાગાકાર થાય તો કે 8 દુ 16, એટલે કે 80. આ ત્રીજો અવિભાજ્ય અવયવ આવ્યો. પછી પાછો 2 વડે ભાગાકાર થાય, 4 દુ 8, એટલે કે 40 દુ 80. મીંડું લગાડતું જવાનું. પછી પાછો 2 વડે ભાગાકાર થાય, 20 દુ 40. પછી પાછો 2 વડે ભાગાકાર થાય, 10 દુ 20. રેડી? પછી પાછો 2 વડે થાય, 5 દુ 10. પછી કેટલા વડે થાય? તો 5નો 2 વડે ન થાય, એકી સંખ્યા છે તો 5નો 5 એકા 5 જ થશે, બીજું કાંઈ ન થાય. તો ટોટલ આટલા આવ્યા. તો કે બગડા કેટલી વાર છે? 1 2 3 4 5 6 7. 7 બગડા હોય એવો કયો ઓપ્શન છે? જુઓ, 1 2 3 4 5 6 ને 7, અને એક પાંચડો છે. એક પાંચડો. તો કયો ઓપ્શન સાચો થયો? ઓપ્શન નંબર ડી સાચો. તો અહીંયા આપણે ચોથું ચેપ્ટર પૂરું કરશું. હવે આપણે વિદ્યાર્થી મિત્રો મળશું આવતા ચેપ્ટર 5માં. જય શ્રી કૃષ્ણ.